ભાવનગર એટલે શબ્દ, સૂર, નૃત્ય અને રંગમંચીય ભિન્ન ભિન્ન કલાઓનું નગર એ ભાવનગરના કવિ હિમલ પંડ્યા, જેમની ગઝલોમાં જીવનની જુદી જુદી અનુભૂતિઓનું સ્પંદન આપણે અનુભવી શકીએ. ખુદ પોતે પણ જીવનના દોહલા એવા કાળમી સંઘર્ષમાંથી પસાર થયા. આપ સૌ જુદી જુદી કોલમ વાંચતા હશો તો ભદ્રાયુભાઈ વછરાજાનીએ એક સુરસ એમના જીવનના સંઘર્ષ વિશે જાણે કે એક વાર્તા કે નવલકથાને પણ એક આખી ફિલ્મ બની શકે કે એક નાટ્ય દેહની કોઈ કૃતિ બની શકે એટલી સરસ પીડાને પણ જે પ્રસન્નતામાં પરિવર્તિત કરી શકે એવો કવિ હિમલ પંડ્યા આપણી વચ્ચે. વિરલ, શંકાથી પર થવાય ને ત્યારે જીવાય છે, શ્રદ્ધા પૂરી સ્થપાય ને ત્યારે જીવાય છે. હોવું નશામાં એકલું કાફી નથી હોતું, હોવું નશામાં એકલું કાફી નથી હોતું, પીડા બધી ભૂલાય ને ત્યારે જીવાય છે. હિમલ પંડ્યા. ખૂબ આભાર મનોજભાઈ, સનદભાઈ, આપ સૌ મિત્રો. 4 વાગ્યાનો સ્લોટ મળ્યો તો થોડોક આગળ આવવા મળ્યું છે અને ઓડિયન્સ મેં એક્સપેક્ટ કર્યું હતું એના કરતાં લગભગ 3 થી 4 ગણું છે. એમણે એટલે જ કહ્યું શંકાથી પર થવાય ને એટલે આ જીવાઈ જાય એવું ઓડિયન્સ મને મળ્યું છે. તો હું પણ પ્રયત્ન કરું કે તમારી અપેક્ષાઓમાં પાર ઉતરું. સરસ ગઝલો બેને રજૂ કરી. એક સરસ મૂડ, એક મૂડમાંથી બીજા મૂડમાં આપણે ટ્રાન્સફોર્મ થવું છે તો એક બીજી ભાષા પૂરતી, એક રચના પૂરતું આપણે એક હિન્દી ગઝલથી શરૂ કરીએ અને પછી આગળ વધીએ. कि निभाने का हुनर ना हो तो फिर तुम प्यार मत करना, निभाने का हुनर ना हो तो फिर तुम प्यार मत करना, समझ कर खेल रिश्तों में कभी इकरार मत करना. निभाने का हुनर ना हो तो फिर तुम प्यार मत करना, समझ कर खेल रिश्तों में कभी इकरार मत करना, कहीं बातें जो दरवाजों में दब जाए तो अच्छा है, कई बातें जो दरवाजों में दब जाए तो अच्छा है, जरा सी बात का देखो यहां अखबार मत करना. कई बातें जो दरवाजों में दब जाए तो अच्छा है, जरा सी बात का देखो यहां अखबार मत करना, सुनाएगा बहुत कुछ ये जमाना सुनने बैठोगे, सुनाएगा बहुत कुछ ये जमाना सुनने बैठोगे, सही जब जा रहे हो गैर की दरकार मत करना. सुनाएगा बहुत कुछ ये जमाना सुनने बैठोगे, सही जब जा रहे हो गैर की दरकार मत करना. सड़क पर एक बच्चा रो रहा भूखा सा नंगा सा, सड़क पर एक बच्चा रो रहा भूखा सा नंगा सा, वहीं रुक जाओ मंदिर में कोई फुलहार मत करना. सड़क पर एक बच्चा रो रहा भूखा सा नंगा सा, वहीं रुक जाओ मंदिर में कोई फुलहार मत करना. तुम्हारी बेरुखी पर भी दुआ जिसकी जुबां पर हो, तुम्हारी बेरुखी पर भी दुआ जिसकी जुबां पर हो, अगर वो जिंदगी भी मांग ले इनकार मत करना. तुम्हारी बेरुखी पर भी दुआ जिसकी जुबां पर हो, अगर वो जिंदगी भी मांग ले इनकार मत करना. ने जीने की कोशिश में जीना आ जाता है, जीने की कोशिश में जीना आ जाता है, लेकिन फिर भी यार पसीना आ जाता है.
जीने की कोशिश में जीना आ जाता है, लेकिन फिर भी यार पसीना आ जाता है। तकदीरों का ताला खोल न पाया कोई, तकदीरों का ताला खोल न पाया कोई। कुछ भी कर लो वक्त कमीना आ जाता है। तकदीरों का ताला खोल न पाया कोई, कुछ भी कर लो वक्त कमीना आ जाता है। मैं खाने का रास्ता चाहे अनजाना हो, मैं खाने का रास्ता चाहे अनजाना हो, दर्द भुलाने निकलो पीना आ जाता है। मैं खाने का रास्ता चाहे अनजाना हो, दर्द भुलाने निकलो पीना आ जाता है। मैंने मां के कदमों में सर रखा अपना, मैंने मां के कदमों में सर रखा अपना, उसमें मक्का और मदीना आ जाता है। मैंने मां के कदमों में सर रखा अपना, उसमें मक्का और मदीना आ जाता है। અને હવે આપણી માતૃભાષામાં કે ખૂબ મોડેથી જીવનનું સત્ય આ સમજાય છે, ખૂબ મોડેથી જીવનનું સત્ય આ સમજાય છે। આખરે તો જે થવાનું હોય છે એ થાય છે। ખૂબ મોડેથી જીવનનું સત્ય આ સમજાય છે, આખરે તો જે થવાનું હોય છે એ થાય છે। ને એમનું દિલ એમને આપી દીધું પાછું અમે, એમનું દિલ એમને આપી દીધું પાછું અમે। આપણાથી આપણું હોય એ ક્યાં સચવાય છે? એમનું દિલ, થેન્ક યુ કે એમનું દિલ એમને આપી દીધું પાછું અમે। આપણાથી આપણું હો એ ક્યાં સચવાય છે? ને શાયરીનો એટલો ઉપકાર છે મારા ઉપર, શાયરીનો એટલો ઉપકાર છે મારા ઉપર, એ બહાને વાત થોડી આપણી થઈ જાય છે। શાયરીનો એટલો ઉપકાર છે મારા ઉપર, એ બહાને વાત થોડી આપણી થઈ જાય છે। ને ચાલ ને પડતું મૂક હવે ફળવાનું કહીને આવ્યો છું, ચાલ ને પડતું મૂક હવે ફળવાનું કહીને આવ્યો છું। સપનાને આજે સાવ જ ઉગાડું કહીને આવ્યો છું। ચાલ ને પડતું મૂક હવે ફળવાનું કહીને આવ્યો છું। સપનાને આજે સાવ જ ઉગાડું કહીને આવ્યો છું। ને રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો, રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો। ચાહું છું તમને એવું પરબારું કહીને આવ્યો છું। રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો, ચાહું છું તમને એવું પરબારું કહીને આવ્યો છું। ને જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, અળવિતરા મનને હું એક ઉખાણું કહીને આવ્યો છું। જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, અળવિતરા મનને હું એક ઉખાણું કહીને આવ્યો છું। ને એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા, પણ એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા, પણ હું ગુસ્સામાં એને ના કહેવાનું કહીને આવ્યો છું। એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા, પણ હું ગુસ્સામાં એને ના કહેવાનું કહીને આવ્યો છું। ને ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર, ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર, ખૂણા પરની કીટલીએ બે ચાનું કહીને આવ્યો છું। ચાલ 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 અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર, ખૂણા પરની કીટલીએ બે ચાનું કહીને આવ્યો છું। ને કોણ તારું કોણ મારું છોડ ને, કોણ તારું કોણ મારું છોડ ને, એકલા છે દોડવાનું દોડ ને। કોણ તારું કોણ મારું છોડ ને, એકલા છે દોડવાનું દોડ ને। ને જ્યાં ટકોરા મારવાનું વ્યર્થ છે, જ્યાં ટકોરા મારવાનું વ્યર્થ છે, કામ લે હિંમતથી તાળું તોડ ને। જ્યાં ટકોરા મારવાનું વ્યર્થ છે, કામ લે હિંમતથી તાળું તોડ ને। ને રોજ જે ચહેરો સતત જોવો ગમે, રોજ જે ચહેરો સતત જોવો ગમે, આઈના પર એ જ ચહેરો ચોડ ને।
રોજ જે ચહેરો સતત જોવો ગમે, આઈના પર એ જ ચહેરો ચોડને, ને કેટલા ભેગા થયેલા છે સ્મરણ, કેટલા ભેગા થયેલા છે સ્મરણ, તું સમયનો સહેજ ગલ્લો ફોડ ને. કેટલા કેટલા ભેગા થયેલા છે સ્મરણ, તું સમયનો સહેજ ગલ્લો ફોડ ને લે હવે વધસ્તંભ પર આવી ઊભા. લે હવે વધસ્તંભ પર આવી ઊભા, હોય ખિલ્લા એટલા તું ખોડ ને. લે હવે વધસ્તંભ પર આવી ઊભા, હોય ખિલ્લા એટલા તું ખોડ ને ત્યાં નિરંતર ઈશ વસતો હોય છે, ત્યાં નિરંતર ઈશ વસતો હોય છે, તું હૃદય સાથે હૃદયને જોડ. ત્યાં નિરંતર ઈશ વસતો હોય છે, તું હૃદય સાથે હૃદયને જોડને એકલી બસ એકલી કડવાશ લઈ જીવતા હતા. મને સંતભાઈ કીધું કે થોડું ખેંચી લેજો, એટલે ના એટલે તમે નહીં કયો તોય કે એકલી એકલી બસ એકલી કડવાશ લઈ જીવતા હતા, જિંદગીમાં એટલે અવકાશ લઈ જીવતા હતા. એકલી બસ એકલી કડવાશ લઈ જીવતા હતા, જિંદગીમાં એટલે અવકાશ લઈ જીવતા હતા, ને કાશને ભૂલીને જેવો હાશ લઈ જીવતા હતા. કાશને ભૂલીને જેવો હાશ લઈ જીવતા હતા, એ જ સાચા અર્થમાં હળવાશ લઈ જીવતા હતા. કાશને ભૂલીને જેવો હાશ લઈ જીવતા હતા, એ જ સાચા અર્થમાં હળવાશ લઈ જીવતા હતા, ને એમણે એકાદ વેળા પણ અહીં જોયું નહીં. એમણે એકાદ વેળા પણ અહીં જોયું નહીં. કોણ જાણે આપણે કઈ આશ લઈ જીવતા હતા. એમણે એકાદ વેળા પણ અહીં જોયું નહીં. કોણ જાણે આપણે કઈ આશ લઈ જીવતા હતા, ને એક પણ પાનું હુકમનું કોઈ દી નીકળ્યું નહીં. એક પણ પાનું હુકમનું કોઈ દી નીકળ્યું નહીં. આ અમે કેવી ક્ષણોની તાશ લઈ જીવતા હતા. એક પણ પાનું હુકમનું કોઈ દી નીકળ્યું નહીં. આ અમે કેવી ક્ષણોની તાશ લઈ જીવતા હતા, ને પહોંચતા વેંત જ પૂછાયો એક પ્રશ્ન સ્વર્ગમાં. પહોંચતા વેંત જ પૂછાયો એક પ્રશ્ન સ્વર્ગમાં, કેટલા વર્ષોથી આવી લાશ લઈ જીવતા હતા. પહોંચતા વેંત જ પૂછાયો એક પ્રશ્ન સ્વર્ગમાં, કેટલા વર્ષોથી આવી લાશ લઈ જીવતા હતા. એકલી બસ એકલી કડવાશ લઈ જીવતા હતા, જિંદગીમાં એટલે અવકાશ લઈ જીવતા હતા. ને કહો ને ક્યાં સુધી આ જિંદગી પર કાટ હોવાનો? કહો ને ક્યાં સુધી આ જિંદગી પર કાટ હોવાનો? કદી એવો દિવસ પણ આવશે ચળકાટ હોવાનો. કહો ને ક્યાં સુધી આ જિંદગી પર કાટ હોવાનો? કદી એવો દિવસ પણ આવશે ચળકાટ હોવાનો, ને હંમેશા એ જ કરવું જે સુજાડે માહિલો તમને. હંમેશા એ જ કરવું જે સુજાડે માહિલો તમને. મૂકો દરકાર એની, બહાર તો ઘોંઘાટ હોવાનો. હંમેશા એ જ કરવું જે સુજાડે માહિલો તમને. મૂકો દરકાર એની, બહાર તો ઘોંઘાટ હોવાનો, ને લગાડો ના કદી એની કશીએ વાતનું માઠું. લગાડો ના કદી એની કશીએ વાતનું માઠું. હશે એ મિત્ર સાચો, સાવ તો મોફાટ હોવાનો. લગાડો ના કદી એની કશીએ વાતનું માઠું. હશે એ મિત્ર સાચો, સાવ તો મોફાટ હોવાનો, ને કરું છું બંધ મુઠ્ઠીને સરકતો જાય છે તોય. કરું છું બંધ મુઠ્ઠીને સરકતો જાય છે તોય. સમયનો વેગ જ્યારે પણ જુઓ પૂરપાટ હોવાનો, ને ગણીને ચૂકવ્યા એક એક શ્વાસો તો જીવાયું છે. ગણીને ચૂકવ્યા એક એક શ્વાસો તો જીવાયું છે. ખબર નહોતી કે સોદો આય મોંઘો દાટ હોવાનો. ગણીને ચૂકવ્યા એક એક શ્વાસો તો જીવાયું છે. ખબર નહોતી કે સોદો આય મોંઘો દાટ હોવાનો, ને રંગ પૂરતા ચિત્ર ધોળું થાય તો હું શું કરું? રંગ પૂરતા ચિત્ર ધોળું થાય તો હું શું કરું? દર્દ જો જાતે પટોળું થાય તો હું શું કરું? રંગ પૂરતા ચિત્ર ધોળું થાય તો હું શું કરું?
દર્દ જો જાતે પટોળું થાય તો હું શું કરું? ને એમને કહી દો કે સપને આવજા બહુ ના કરે. એમને કહી દો કે સપને આવજા બહુ ના કરે. આંખનું પાણી આ ડોળું થાય તો હું શું કરું? એમને કહી દો કે સપને આવજા બહુ ના કરે. આંખનું પાણી આ ડોળું થાય તો હું શું કરું? ને એક પારેવું જુઓ, હાથેથી ચિઠ્ઠી છીનવી. એક પારેવું જુઓ, હાથેથી ચિઠ્ઠી છીનવી. એમને આપીને ભોળું થાય તો હું શું કરું? એક પારેવું જુઓ, હાથેથી ચિઠ્ઠી છીનવી. એમને આપીને ભોળું થાય તો હું શું કરું? ને જિંદગીએ એટલું કઈ હાથને ઊંચા કર્યા. જિંદગીએ એટલું કઈ હાથને ઊંચા કર્યા. સેજ જો ખાટું કે મોડું થાય તો હું શું કરું? જિંદગીએ એટલું કઈ હાથને ઊંચા કર્યા. સહેજ જો ખાટું કે મોડું થાય તો હું શું કરું? ને જે અહીં આવ્યા પથારા પાથરી બેસી ગયા. જે અહીં આવ્યા પથારા પાથરી બેસી ગયા. આ હૃદય એથી જો પોળું થાય તો હું શું કરું? જે અહીં આવ્યા પથારા પાથરી બેસી ગયા. આ હૃદય એથી જો પોળું થાય તો હું શું કરું? ને હું નિજાનંદે ગઝલ તાજી કોઈ લલકારતો. હું નિજાનંદે ગઝલ તાજી કોઈ લલકારતો. એકલો બેઠો તો ટોળું થાય. કે હું નિજાનંદે ગઝલ તાજી કોઈ લલકારતો. એકલો બેઠો તો ટોળું થાય તો હું શું કરું? અને છેલ્લી રચના કે શંકાથી પર થવાય ને ત્યારે જીવાય છે. શંકાથી પર થવાય ને ત્યારે જીવાય છે. શ્રદ્ધા પૂરી સ્થપાય ને ત્યારે જીવાય છે. ને સાવજ અજાણ્યા લોકના દુઃખ દર્દ જોઈને, સાવજ અજાણ્યા લોકના દુઃખ દર્દ જોઈને આંખ ભીની થાય ને ત્યારે જીવાય છે. સાવજ અજાણ્યા લોકના દુઃખ દર્દ જોઈને આ આંખ ભીની થાય ને ત્યારે જીવાય છે. ને હોવું નશામાં એકલું કાફી નથી હોતું. હોવું નશામાં એકલું કાફી નથી હોતું. પીડા બધી ભૂલાય ને ત્યારે જીવાય છે. ને ગમતું કોઈક આવીને પૂછી લે કેમ છો? ગમતું કોઈક આવીને પૂછી લે કેમ છો? ડૂમો પછી ભરાય ને ત્યારે જીવાય. ગમતું કોઈક આવીને પૂછી લે કેમ છો? ડૂમો પછી ભરાય ને ત્યારે જીવાય છે. ને છૂટા છવાયા શેર લખો, સાચવો ભલે. છૂટા છવાયા શેર લખો, સાચવો ભલે. આખી ગઝલ લખાય ને ત્યારે જીવાય છે. છૂટા છવાયા શેર લખો, સાચવો ભલે. આખી ગઝલ લખાય ને ત્યારે જીવાય છે. ને તારા થઈ જવાથી મને એ ખબર પડી. તારા થઈ જવાથી મને એ ખબર પડી. તારા થઈ જવાય ને ત્યારે જીવાય છે. તારા થઈ જવાથી મને એ ખબર પડી. તારા થઈ જવાય ને ત્યારે જીવાય છે. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ વેરી મચ. આ ઓડિયન્સ સલામ છે તમને, તમારી ગઝલની સૂઝને, હિમલભાઈને જે દાદ મળી છે એ એમની ગઝલને. હિમલભાઈ. રુચિરભાઈએ ખાસ એક શેર કહ્યો. આમ તો એ આખી ગઝલ નથી, 2 જ શેર મેં લખ્યા છે. પણ એક અડધી ચામાં આખી વાત થઈ શકતી હતી. એક અડધી ચામાં આખી વાત થઈ શકતી હતી. એમ ખુલ્લી દોસ્ત સામે જાત થઈ શકતી હતી.
એક અડધી ચામાં આખી વાત થઈ શકતી હતી, એમ ખુલ્લી દોસ્ત સામે જાત થઈ શકતી હતી. ને તું જરા આગળ વધી નહીં, હું જરા પાછો પડ્યો. તું જરા આગળ વધી નહીં, હું જરા પાછો પડ્યો. કેટલી નહીં તો સરસ શરૂઆત થઈ શકતી હતી. એક રચના ગઝલ લઈને મારી વાત પૂરી કરું કે એક સપનું આંખમાં ઉગાડતા વર્ષો થયા. એક સપનું આંખમાં ઉગાડતા વર્ષો થયા ને પછી એને જ પાછું દાટતા વર્ષો થયા. એક સપનું આંખમાં ઉગાડતા વર્ષો થયા ને પછી એને જ પાછું દાટતા વર્ષો થયા. જે કશું સમજાયું એ સ્વીકારતા વર્ષો થયા. જે કશું સમજાયું એ સ્વીકારતા વર્ષો થયા. જે સ્વીકાર્યું એ બધું અપનાવતા વર્ષો થયા. જે કશું સમજાયું એ સ્વીકારતા વર્ષો થયા. જે સ્વીકાર્યું એ બધું અપનાવતા વર્ષો થયા. ને જિંદગીને શરત વિના ચાહવાની હોય છે. જિંદગીને શરત વિના ચાહવાની હોય છે. આટલી સમજણને ડાપણ આવતા વર્ષો થયા. જિંદગીને શરત વિના ચાહવાની હોય છે. આટલી સમજણ ને ડાપણ આવતા વર્ષો થયા. ને એમણે પૂછ્યું, હું તારી જિંદગીમાં હોત તો? એમણે પૂછ્યું, હું તારી જિંદગીમાં હોત તો? કેમ કહેવું એમને કે ધારતા વર્ષો થયા? એમણે પૂછ્યું, હું તારી જિંદગીમાં હોત તો? કેમ કહેવું એમને કે ધારતા વર્ષો થયા. ને માછલીની આંખ તો પળવારમાં વીંધી અમે. માછલીની આંખ તો પળવારમાં વીંધી અમે. ત્રાજવે ઊભા રહીને તાકતા વર્ષો થયા. માછલીની આંખ તો પળવારમાં વીંધી અમે. ત્રાજવે ઊભા રહીને તાકતા વર્ષો થયા. થેન્ક યુ. ફરીથી આપ સૌની લાગણી અને માગણી આપણા ભાવનગરના ભાવેણા કવિ હિમલભાઈને એમની મોજ આવે એ રીતે. નહીં પ્લીઝ. થેન્ક યુ મનોજભાઈ. હવે તો બહુ ખાસ કન્સેપ્ટ ન રહ્યો, પણ અમે બધા નાના હતા ને ત્યારે નાઇટ વોચમેન આવતો. કે આમ છેલ્લે ટેસ્ટ મેચમાં દિવસ પૂરો થવાનો હોય અને આમ થોડીક જ ઓવરો બાકી હોય ત્યારે કોઈ આમ પ્રસ્થાપિત બેટ્સમેનને ઉતારે અને ક્યાંક વિકેટ પડી જાય તો એનું નુકસાન જાય. એટલે હાવ છેલ્લે જેને આમ ધ્રુજતો હોય બોલરને જોઈને એવા એક જણાને ઉતારી દે. ગમે એમ કરીને જો આ 2-3 ઓવર કાઢી જાય આજનો દિવસ પૂરો થાય. અને એ વખતે મને યાદ છે કે નાઇટ વોચમેનો ક્યારેક સદી મારી જતા. સૈયદ કિરમાણીએ પણ મારી. પણ ખરેખર મારે ગઝલ તો હું કહીશ જ, પણ આ મિત્રો માટે થઈને સાહેબ, હું કે તમે તો બેઠા બેઠા કદાચ જોલું ખાઈ લેશું, બહાર આંટો મારી આવશું, કંટાળો આવશે, પણ યાર આ તો ટ્રીમેન્ડસ. આ કેમેરા ને ત્યાંથી બધું ચાલે. 8 કલાકે લિંક અચાનક બદલાઈ ગઈ ને અહીંયા ધ્રુજારી ઉપડી. અમે તો બધાને કહીને બેઠા હતા કે અહીં મને જોવાનો છે, અને મારો વારો આવ્યો ત્યારે એ લિંક 8 કલાક થઈ ગયા યુટ્યુબના. એટલે આવું થાય. પણ અહીં મજા આવી ને, એ રહી ગયા તો ભલે રહી ગયા થોડાક જોવાવાળા. અહીંયા તમે કેવો જલસો કરાવી દીધો. એક કવિ જીવી જાય સાહેબ, એક સર્જક છે ને એ જીવી જાય. વસી શાહ નામના ઉર્દુ શાયરની એક ગઝલ વાંચેલી અને એમાંથી ઇન્સ્પાયર થઈને આ લખી છે. એટલે વસી સાહેબને સલામ કરીને પછી મારે એ વાત કરવી જોઈએ. એક આહ ભી અબ દિલ સે નિકાલી નહીં જાતી, એક આહ ભી અબ દિલ સે નિકાલી નહીં જાતી, कुछ पल की उदासी भी संभाली नहीं जाती. एक आह भी अब दिल से निकाली नहीं जाती, कुछ पल की उदासी भी संभाली नहीं जाती. तेरे बिना ये हाल है कि रोज अब तेरे, तेरे बिना ये हाल है कि रोज अब तेरे, ख्वाबों के बिना रात ये खाली नहीं जाती. तेरे बिना ये हाल है कि रोज अब तेरे,
ख्वाबों के बिना रात ये खाली नहीं जाती, कुछ तो अलग ही रंग जमा होगा रात में, कुछ तो अलग ही रंग जमा होगा रात में, सुबह के रुख से इसलिए लाली नहीं जाती। कुछ तो अलग ही रंग जमा होगा रात में, सुबह के रुख से इसलिए लाली नहीं जाती। ले रख दिया निकाल के दिल हाथ में तेरे, ले रख दिया निकाल के दिल हाथ में तेरे, मुझसे तुम्हारी बात अब टाली नहीं जाती। ले रख दिया निकाल के दिल हाथ में तेरे, मुझसे तुम्हारी बात अब टाली नहीं जाती। वो बेवफा निकला है तो मजबूर भी होगा, वो बेवफा निकला है तो मजबूर भी होगा, कुछ बातें सरेआम उछाली नहीं जाती। वो बेवफा निकला है तो मजबूर भी होगा, कुछ बातें सरेआम उछाली नहीं जाती। जाना वो चाहता है तो हाफिज खुदा कहो, जाना वो चाहता है तो हाफिज खुदा कहो, गैरों पे अपनी मर्जियां डाली नहीं जाती। जाना वो चाहता है तो हाफिज खुदा कहो, गैरों पे अपनी मर्जियां डाली नहीं जाती। ने चाहिए जब वो तब नहीं आता, चाहिए जब वो तब नहीं आता, सबके हिस्से में सब नहीं आता। चाहिए जब वो तब नहीं आता, सबके हिस्से में सब नहीं आता। कैसे बेवक्त आ गए हो तुम, कैसे बेवक्त आ गए हो तुम, इश्क तुमको अदब नहीं आता। कैसे कैसे बेवक्त आ गए हो तुम, इश्क तुमको अदब नहीं आता। झूठ बोले तो जीत ले उनको, झूठ बोले तो जीत ले उनको, हमको ऐसा कसब नहीं आता। झूठ बोले तो जीत ले उनको, हमको ऐसा कसब नहीं आता। शायरी दे के मुझको जाता है, शायरी दे के मुझको जाता है, दर्द ये बेसबब नहीं आता। शायरी दे के मुझको जाता है, शायरी दे के मुझको जाता है, दर्द ये बेसबब नहीं आता। अश्क मत ढूंढिए इन आंखों में, अश्क मत ढूंढिए इन आंखों में, पहले आता था अब नहीं आता। अश्क मत ढूंढिए, अश्क मत ढूंढिए इन आंखों में, पहले आता था अब नहीं आता। रब के हाथों का है खिलौना तू, रब के हाथों का है खिलौना तू, तेरे हाथों में रब नहीं आता। रब के हाथों का है खिलौना तू, तेरे हाथों में रब नहीं आता। खुश रहो तो खुशी मिले, लेकिन खुश रहो तो खुशी मिले, लेकिन बहुतों को ये डब नहीं आता। खुश रहो तो खुशी मिले, लेकिन बहुतों को ये डब नहीं आता। ने लागे कदीक जिंदगी गमती सुगंध છે, લાગે કદીક જિંદગી ગમતી સુગંધ છે, ક્યારેક એમ થાય કે મોજાની ગંધ છે। લાગે કદીક જિંદગી ગમતી સુગંધ છે। જુઓ, આ આપણા જીવનમાં બે પ્રકારની પ્રસંગો આવવાના કે લાગે કદીક જિંદગી ગમતી સુગંધ છે, ક્યારેક એમ થાય કે મોજાની ગંધ છે, ને એમાં જ આખરે તો બધું દેખતા થયા, એમાં જ આખરે તો બધું દેખતા થયા। નહીતર એ કહેવાતું હતું કે પ્રેમ અંધ છે, એમાં જ આખરે તો બધું દેખતા થયા। નહીતર એ કહેવાતું હતું કે પ્રેમ અંધ છે, ને ઊંચકી લીધો જો એમણે, ઊંચો થયો છું હું આ તમારા માટે। ઊંચકી લીધો જો એમણે, ઊંચો થયો છું હું। આ દોસ્તોના કેટલા મજબૂત સ્કંદ હતા, સ્કંદ છે। ઊંચકી લીધો જો એમણે, ઊંચો થયો છું હું। આ દોસ્તોના કેટલા મજબૂત સ્કંદ છે, ને એના હૃદય સુધી અમે પહોંચી ગયા હતા, પણ એના હૃદય સુધી અમે પહોંચી ગયા હતા, પણ લખ્યું તું રસ્તો અહીંથી આગળનો બંધ છે। એના હૃદય સુધી અમે પહોંચી ગયા હતા, પણ લખ્યું તું રસ્તો અહીંથી
આગળનો બંધ છે, ને આંસુ ઉદાસી પીડા કાગળ કલમ શબ્દ. આંસુ ઉદાસી પીડા કાગળ કલમ શબ્દ લખવા તણો મજાનો કેવો પ્રબંધ છે. આંસુ ઉદાસી પીડા કાગળ કલમ શબ્દ લખવા તણો મજાનો કેવો પ્રબંધ છે. ને રોજ ચાલી નીકળું છું, રોજ થાકી જાઉં છું. રોજ ચાલી નીકળું છું, રોજ થાકી જાઉં છું. ઊંચકી હોવાપણાનો બોજ થાકી જાઉં છું. રોજ ચાલી નીકળું છું, રોજ થાકી જાઉં છું. ઊંચકી હોવાપણાનો બોજ થાકી જાઉં છું. ને એક ધારું જાગવાથી કોઈ દી થાક્યો નથી. એક ધારું જાગવાથી કોઈ દી થાક્યો નથી. સ્વપ્નની આવી ચડે જો ફોજ થાકી જાઉં છું. એક ધારું જાગવાથી કોઈ દી થાક્યો નથી. સ્વપ્નની આવી ચડે જો ફોજ થાકી જાઉં છું. ને રોજ કંઈ ને કંઈ મને ના ભાવતું પીરસ્યા કરે. રોજ કંઈ ને કંઈ મને ના ભાવતું પીરસ્યા કરે. ઓ પ્રભુ બદલાવને આ લોજ થાકી જાઉં છું. રોજ કંઈ ને કંઈ મને ના ભાવતું પીરસ્યા કરે. ઓ પ્રભુ બદલાવને આ લોજ થાકી જાઉં છું. ને એમણે પૂછ્યું, સતત લખતા હો તો થાકો નહીં? એમણે પૂછ્યું, સતત લખતા હો તો થાકો નહીં? મેં કહ્યું કે ના લખું ને તો જ થાકી જાઉં છું. એમણે પૂછ્યું સતત લખતા હો તો થાકો નહીં? મેં કહ્યું કે ના લખું ને તો જ થાકી જાઉં છું. ને મુસીબતને લગાવીને ગળે પ્યારી નથી કરવી. બહુ જૂની રચના છે સાહેબ. ઘાયલ દાદા બાજુમાં બેસાડીને જ્યારે મને શીખવતા, જયંતભાઈ આ કેમ્પસની વાત કરીને ત્યારે મને આ કેમ્પસનું ઘણું બધું યાદ આવે. હું રાજકોટનો જ છું એટલે અહીંયા જ ભણ્યો. સીતાંશુ સર જ્યારે વાઇસ ચાન્સેલર હતા ત્યારે એમના બંગલે કવિતાઓ તો ત્યારે હજી નથી આવડી, તો ત્યારે તો ક્યાંથી આવડતી હોય. જોડકણાઓ મારા એ સાંભળતા, રવિવારે સમય આપતા અને અમે બે મિત્રો આવતા એમની સાથે. પણ આ ગઝલ ઘાયલ દાદાની બાજુમાં બેસીને લખાયેલી, અને એક શેર જે એમને ખૂબ ગમ્યો હતો એ આવશે ત્યારે હું તમારી સાથે પાછી વાત કરીશ. કે મુસીબતને લગાવીને ગળે પ્યારી નથી કરવી. મુસીબતને લગાવીને ગળે પ્યારી નથી કરવી. જખમને ખોતરીને ચોટ ગોઝારી નથી કરવી. ને અમારે હો ભલે નાતો પુરાણો વેદના સાથે. અમારે હો ભલે નાતો પુરાણો વેદના સાથે. નવી કોઈ પીડા સંગે હવે યારી નથી કરવી. અમારે હો ભલે નાતો પુરાણો વેદના સાથે. નવી કોઈ પીડા સંગે હવે યારી નથી કરવી. ને ભલે ડૂબી જતી જીવનમહી ઈચ્છા તણી નૌકા. ભલે ડૂબી જતી જીવનમહી ઈચ્છા તણી નૌકા. અહમને પોષવા કાજે લાચારી નથી કરવી. ભલે ડૂબી જતી જીવનમહી ઈચ્છા તણી નૌકા. અહમને પોષવા કાજે લાચારી નથી કરવી. અને હવે આ જે શેર છે જે અમૃત ઘાયલ સાહેબને બહુ ગમેલો એ દિવસે, કે કશું ક્યાં સાંભળે છે તું, કશું પણ ક્યાં કરે છે તું. કશું ક્યાં સાંભળે છે તું, કશું પણ ક્યાં કરે છે તું. ખુદા તારી હવે સહેજે તરફદારી નથી કરવી. કશું ક્યાં સાંભળે છે તું, કશું ક્યાં સાંભળે છે તું, કશું પણ ક્યાં કરે છે તું. ખુદા તારી હવે સહેજે તરફદારી નથી કરવી. ને જરા તું એમના વિશે ખબર લઈ રાખજે પહેલા. જરા તું એમના વિશે ખબર લઈ રાખજે પહેલા. અરે ઓ પ્રીત, અરે ઓ દિલ, અમારે પ્રીત પરબારી નથી કરવી. આ પ્રીત પરબારી ઘાયલ સાહેબની એક બહુ સરસ મજાની અજાણી આંકડીએ ચોટ ગોઝારી કરી લીધી એ ગઝલ. એટલે એમાંથી ઇન્સ્પાયર્ડ થઈને લખાયું છે. એટલે સતત આખી ગઝલમાં તમને ક્યાંય ને ક્યાંય ઘાયલ દાદા દેખાય. કે જરા તું એમના વિશે ખબર લઈ રાખજે પહેલા. અરે ઓ દિલ, અમારે પ્રીત પરબારી નથી કરવી. ને ભલે ને પાર્થ સૌ નાદાનમાં તુજને ખપાવી દે. હું બહુ ઓછું તખલ્લુસ વાપરું છું પણ પાર્થ તખલ્લુસથી લખું છું. એટલે કે ભલે ને પાર્થ સૌ નાદાનમાં તુજને ખપાવી દે. ન એ સમજે તો રહેવા દે, મગજમારી નથી કરવી. ભલે ને પાર્થ સૌ નાદાનમાં તુજને ખપાવી દે. ન એ સમજે તો રહેવા દે, મગજમારી નથી કરવી. ને જાત સાથે આ રીતે ના ફ્રોડ કર. અંગ્રેજી કાફિયા
આ ગઝલમાં વાપર્યા છે. આમ તો હું નહોતો લેવાનો, પણ આ બીજો દોર છે તો ફરીથી મારો વારો આવ્યો તો મને એમ થયું કે થોડુંક નવીનતાવાળી વાત કરીએ. આખી આને અનિલ ચાવડાએ આને અંતરાત્માની ડિજિટલ ગઝલ આવું શીર્ષક આપ્યું છે. તમે સમજતા જશો, આગળ આવશે કે જાત સાથે આ રીતે ના ફ્રોડ કર, આ ઉદાસીને હવે અનલોડ કર. જાત સાથે આ રીતે ના ફ્રોડ કર, આ ઉદાસીને હવે અનલોડ કર, ને એક અવસર હાથ લંબાવી ઊભો. એક અવસર હાથ લંબાવી ઊભો, હાથ સામો આપ થોડું નોડ કર. એક અવસર હાથ લંબાવી ઊભો, હાથ સામો આપ થોડું નોડ કર, ને જિંદગી નામે અહીં પ્લે સ્ટોર છે. જિંદગી નામે અહીં પ્લે સ્ટોર છે, તું ખુશીની એપ ડાઉનલોડ કર. જિંદગી નામે અહીં પ્લે સ્ટોર છે, તું ખુશીની એપ ડાઉનલોડ કર, ને આંસુઓનો લોગ ક્લિયર કર. પછી આંસુઓનો લોગ ક્લિયર કર, અને એક બે સપના પછી અપલોડ કર. આંસુઓનો લોગ ક્લિયર કર, અને એક બે સપના પછી અપલોડ કર, ને રાખ શ્રદ્ધા હાથ જોડી બેસ અહીં. રાખ શ્રદ્ધા હાથ જોડી બેસ અહીં, કહી રહ્યો છે એ કશુંક ડીકોડ કર. રાખ શ્રદ્ધા, રાખ શ્રદ્ધા હાથ જોડી બેસ અહીં, કહી રહ્યો છે એ કશુંક ડીકોડ કર, ને રિંગ તો વાગ્યા જ કરશે ભીતરે. રિંગ તો વાગ્યા જ કરશે ભીતરે, ત્રસ્ત હો તો સહેજ સાયલન્ટ મોડ કર. રિંગ તો વાગ્યા જ કરશે ભીતરે, ત્રસ્ત હો તો સહેજ સાયલન્ટ મોડ કર, ને શ્વાસની સિસ્ટમ થવાની હેંગ છે. શ્વાસની સિસ્ટમ થવાની હેંગ છે, રેમ ઓછી છે તો ઓછું લોડ કર. શ્વાસની સિસ્ટમ થવાની હેંગ છે, રેમ ઓછી છે તો ઓછું લોડ કર. જાત સાથે આ રીતે ના ફ્રોડ કર, આ ઉદાસીને હવે અનલોડ કર. અને ઉદાસીને અનલોડ કરવા માટે થઈ અને એક ગીત રચના, આને આ શીર્ષક સાથે કાંઈ લાગતું વળગતું નથી. મનોજ જોશીની માફી સાથે એક ગીત છે એ રજૂ કરું છું, કારણ કે મારી સામે જે જનરેશન છે એના સુધી પહોંચવા માટે આ પ્રકારની રચનાઓ બહુ જરૂરી હોય. કે પબજીમાં મોહ્યો છે કાનો, પબજીમાં મોહ્યો છે કાનો, ઇન્સ્ટા પર રાહ જોઈ બેઠેલી રાધા મનમાં સંતાપ કરે છાનો. પબજીમાં મોહ્યો છે કાનો, ઇન્સ્ટા પર રાહ જોઈ બેઠેલી રાધા મનમાં સંતાપ કરે છાનો. પબજીમાં મોહ્યો છે કાનો. સાવે અજાણી કોઈ ગોપી સાથેનો કાને મૂક્યો છે વોટ્સએપમાં ડીપી. સાવે અજાણી કોઈ ગોપી સાથેનો કાને મૂક્યો છે વોટ્સએપમાં ડીપી. એકલી પડે ને રાધા મતતી ઉકેલવા, અઘરી આ દેખાતી લીપી. સાવે અજાણી કોઈ ગોપી સાથેનો કાને મૂક્યો છે વોટ્સએપમાં ડીપી. એકલી પડે ને રાધા મતતી ઉકેલવા, અઘરી આ દેખાતી લીપી. એસએમએસ મૂક્યો જશોદાને, એસએમએસ મૂક્યો જશોદાને, કેતી તી કેદુની મારું ક્યાં માનો, પબજીમાં મોહ્યો છે કાનો. ગેલેરી ફંફોસી ગોતી ઇમેજ એક મટકીની, કાને જે ફોડી. જો રાધા શું કરે છે હવે, કારણ કે આ પેલો ડીપી જોઈ ગઈ હતી અજાણી ગોપી સાથેનો, શંકા તો ગઈ છે. હવે શું કરવું, તો કે જૂનું યાદો વાગોળીએ. કે ગેલેરી ફંફોસી ગોતી ઇમેજ એક મટકીની, કાને જે ફોડી. વાંસળીના સૂરોની MP3 ફાઇલ હતી ક્લાઉડમાં સંગ્રહેલી થોડી. ગેલેરી ફંફોસી ગોતી ઇમેજ એક મટકીની, કાને જે ફોડી. વાંસળીના સૂરોની MP3 ફાઇલ હતી ક્લાઉડમાં સંગ્રહેલી થોડી. FBની મેમરીમાં જઈને વાગોળે, રાધા વીતેલો ગાળો મજાનો, પબજીમાં મોહ્યો છે કાનો. ને છેલ્લો બંધ કે વિચારે રાધા કે નંદજીનું આઈડી છે,
વિચારે રાધા કે નંદજીનું આઈડી છે, જોડી દઉં એને આ લૂપમાં. વિચારે રાધા કે નંદજી, જશોદાને તો એને કહી દીધું કે હું તો કેદી નહીં કહેતી હતી, તમે માનતા નહોતા, હવે રસ્તો તો કે નંદજી છે. કે વિચારે રાધા કે નંદજીનું આઈડી છે, જોડી દઉં એને આ લૂપમાં. કાનાની સગડીએ લીલાનો ભાંડો, હું ફોડું ગોકુળ નામે ગ્રુપમાં. વિચારે રાધા કે નંદજીનું આઈડી છે, જોડી દઉં એને આ લૂપમાં. કાનાની સગડીએ લીલાનો ભાંડો, હું ફોડું ગોકુળ નામે ગ્રુપમાં. કહી દેશે કોક પછી એકલીનો થોડો છે, કાનો છે અહીંયા બધાનો. કહી દેશે. વિચારે રાધા કે નંદજીનું આઈડી છે, જોડી દઉં એને આ લૂપમાં. કાનાની સગડીએ લીલાનો ભાંડો, હું ફોડું ગોકુળ નામે ગ્રુપમાં. કહી દેશે કોક પછી એકલીનો થોડો છે, કાનો છે અહીંયા બધાનો. પબજીમાં મોહ્યો છે કાનો, ઇન્સ્ટા પર રાહ જોઈ બેઠેલી રાધા, મનમાં સંતાપ કરે છાનો. પબજીમાં મોહ્યો છે કાનો. થેન્ક યુ. વાહ વાહ હિમલભાઈ વાહ, ખૂબ સરસ.